समाचारों साथे हूँ छू जयेश। विधानसभा चूंटणी माटे भाजपे महत्वपूर्ण कवायत हाथ धरी छे। ज्यां गईकाले मोड़ी रात सुधी सीएम निवास स्थाने बैठकोनो दौर चाल्यो हतो। प्रभारी भूपेन्द्र यादवनी हाजरीमां मेरेथोन बैठक थई, ज्यां प्रदेश प्रमुख सीआर पाटिल, मुख्यमंत्री भूपेन्द्र पटेल सहित महामंत्रीओ पण हाजर रह्या हता। आपणे जणावीए के संगठननी आ चूंटणी लक्षी तैयारीओ अंगे चर्चा थई। चूंटणी प्रचार माटे आखरी ओप आपवामां आव्यो। आज समग्र गतिविधियो पर वधु विगते बात करी रहा छे, जोड़ाई रहा छे टीवी 9 संवाददाता किंजल। किंजल, आखरी चूंटणी ने लईने तमाम धमधमाट चाली रही छे, शुं अपडेट्स मळी रही छे हाल? जी बिल्कुल, जे ते गईकाले भूपेन्द्र यादवनो ગુજરાતમાં આવવું, બીએલ સંતોષના ગુજરાત મુલાકાત બાદ ભૂપેન્દ્ર યાદવની ગુજરાત મુલાકાત અને બેઠકોનો દોર એક ખૂબ જ સૂચક માનવામાં આવે છે। ગઈકાલે મોડી રાત્રે બેઠકો હતી, બેઠકો શરૂ થઈ હતી સીએમ નિવાસસ્થાને 9 વાગ્યાથી જે બેઠકો શરૂ થઈ તેનો દોર લગભગ 12 વાગ્યા સુધી એટલે કે 3 કલાક સુધી મેરેથોન બેઠક ચાલી હતી, જેની અંદર સૌથી વધારે ચૂંટણી કેમ્પેઈન ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે। મહત્વપૂર્ણ છે કે જે રીતે વરસાદી માહોલ છે તેના કારણે એક પ્રકારે જે ચૂંટણી કેમ્પેઈન થઈ રહ્યું નથી, ત્યારે સોશિયલ મીડિયાથી માંડી અને જે ફિઝિકલ રીતે ચૂંટણી કેમ્પેઈન કેવી રીતનું હોવું જોઈએ, આખરી ઓપ કઈ રીતનો હોવો જોઈએ તેને લઈ અને જે એક મેરેથોન બેઠકની અંદર ચર્ચા થઈ છે। 3 મહત્વના મુદ્દા છે જે બેઠકમાં ઉભરીને આવ્યા છે। જે પહેલો મુદ્દો છે કે ઝોન વાઇઝ જે બેઠકો છે, ઝોન વાઇઝ જે કેમ્પેઈન છે તે કરવામાં આવશે। જેમ કે ઉત્તર ઝોન છે, દક્ષિણ ઝોન છે, સૌરાષ્ટ્ર ઝોન છે, મધ્ય ઝોન છે, ચારેય ઝોનની એક અલગ અલગ તાસીર છે, તો ઝોન વાઇઝ અલગ અલગ કેમ્પેઈન શરૂ કરવા, જિંગલ શરૂ કરવું, સોશિયલ મીડિયા પર તેનો પ્રચાર પ્રસાર કરવો, આ જે મુદ્દાઓ છે તેની પર ચર્ચા કરવામાં આવી। તેની સાથે જ અલગ અલગ વર્ગ, કેમ કે જે તે બીએલ સંતોષ જ્યારે આવ્યા ત્યારે તેમણે નાની નાની જ્ઞાતિઓને ભાજપ તરફી કરવા માટે એક જે બેઠકો હતી બેઠક કરી, કેટલીક જવાબદારીઓ પણ સોંપવામાં આવી હતી, ત્યારે અલગ અલગ વર્ગ અને સમુદાયને લઈને અલગ આખું જે કેમ્પેઈન છે તે કેમ્પેઈન શરૂ કરવામાં આવે તે પ્રકારની પણ ચર્ચા બેઠકમાં કરવામાં આવી હતી। તેની સાથે જ જે પેજ કહી શકાય વોર્ડથી માંડી અને તાલુકાથી માંડી અને પ્રદેશ સ્તર સુધીના અલગ અલગ જે મોરચાઓ છે, મોરચાઓના સંયોજકો તો અની નિમણૂક તો કરવામાં આવી છે, પરંતુ આ સંયોજકો અને તેની સાથે જે વિસ્તારકો કરવામાં આવ્યા છે, ભાજપના સંયોજકો વિસ્તારકો જે દરેક વિધાનસભા બેઠક વાઇઝ પ્રભારી છે, પ્રભારીની નિમણૂક કરવામાં આવી છે, તો તમામ લોકોનું એક તાલમેલ રહે, આ તાલમેલ સાથે સતત લોકોની વચ્ચે જાય, નવા આઈડિયા સાથે લોકોની વચ્ચે જાય, તેની સાથે જ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે પ્રકારની યોજનાઓ રહી છે, કેમ કે સૌથી વધારે જે પ્રોબ્લેમ આવી રહ્યો છે ભાજપને એ ટ્રાઇબ બેલ્ટમાં આવી રહ્યો છે, તેની સાથે જે કહી શકાય કે નાની નાની જ્ઞાતિઓ છે તેમાં આવી રહ્યો છે, ઉત્તર ગુજરાતની અંદર કેટલાક જે ઓપરેશન છે તે ભાજપ કરી રહ્યો છે, તો તમામની વચ્ચે ઇલેક્શન મોડ ઓન થાય અને ઇલેક્શન મોડની અંદર એ સરકાર હોય કે સંગઠન હોય, તમામ લોકો એક સાથે ચૂંટણી પ્રચારમાં અત્યારથી લાગી જાય, કેમ કે જે રીતનો સમય છે, સમય ખૂબ જ ઓછો બાકી રહ્યો હોવાનું સંગઠન પણ માની રહી છે કે ઇલેક્શન હવે 60 દિવસ બાદ ઇલેક્શન ડિક્લેર થઈ જાય તે પ્રકારની શક્યતાઓ છે, તો તમામની વચ્ચે ચૂંટણીને લઈને એક ઇલેક્શનની સ્ટ્રેટેજી હોય છે જયેશ, અને ઇલેક્શનની સ્ટ્રેટેજીમાં ઇલેક્શન કેમ્પેઈન ખૂબ મહત્વનું હોય છે, કેમ કે આ ઇલેક્શન કેમ્પેઈનની અંદર જ સ્ટાર પ્રચારકો આવતા હોય છે, કેન્દ્રમાંથી મંત્રીઓ આવતા હોય છે, કેન્દ્ર મંત્રીઓની પણ એક પ્રકારની ભૂમિકા હોય છે, સ્ટાર પ્રચારકોને પણ જ્યારે પ્રવાસ કરાવવાનો હોય છે ત્યારે તેમનો પણ એક ચોક્કસ પ્રવાસ હોય છે, પ્રવાસ પાછળના કારણો હોય છે, અને આ બધાને ઓપ આપવો અત્યારે એટલે જરૂરી છે, કેમ કે જ્યારે એક ફાઇનલ ઓપ આપી દેવામાં આવે છે ત્યારબાદ એ પ્લાનને એક્ઝિક્યુટ કરવામાં આવતો હોય છે, અને આ એક કારણ છે કે હવે જ્યારે ચૂંટણીને ખૂબ ઓછો સમય બાકી રહ્યો છે ત્યારે ઇલેક્શન કેમ્પેઈન, ઇલેક્શન મોડ તરફ સંગઠનનું સીધું ધ્યાન છે, અને એ જ કારણ છે કે ભૂપેન્દ્ર યાદવની હાજરીમાં ગઈકાલે જે બેઠકો થઈ છે ત્યાં સરકાર સંગઠનની સાથે સાથે જે ઇલેક્શન મોડ છે, ઇલેક્શન કેમ્પેઈન છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી છે। ઝોન વાઇઝ, યુથ વાઇઝ, જે વોટર્સ છે વોટરની એજ વાઇઝ, અલગ અલગ વર્ગ વાઇઝ એક આખું જે કેમ્પેઈન છે તે કેમ્પેઈન સતત લોકોની વચ્ચે પણ રહે, સોશિયલ મીડિયા પર પણ રહે, અને તેની સાથે જ વિપક્ષની જે રણનીતિ છે, વિપક્ષની રણનીતિ સામે કોઈ કાઉન્ટર એક આખી સ્ટ્રેટેજી તૈયાર ઇલેક્શન સમયમાં કરવામાં આવે, આ જ તમામ મુદ્દાઓ છે, તમામ મુદ્દાઓ પર ગઈકાલે મોડી રાત સુધી સીએમ નિવાસસ્થાને બેઠકોનો દોર ચાલ્યો છે। આભાર કિંજલ, તમામ ગતિવિધિઓ પર આપ નજર રાખતા રહેજો। તો આખરે પ્રભારી ભૂપેન્દ્ર યાદવની અધ્યક્ષતામાં મેરેથોન બેઠકો ચાલી રહી છે, અને આખરે ઝોન વાઇઝ આ તમામ પ્રચાર માટે ભાજપની જે વિચારણા છે તેની આખરી ઓપ આપવાનું આ તમામ કામગીરી અત્યારે હાથ ધરાય છે। અલગ અલગ વર્ગ અને સમાજને ધ્યાનમાં રાખીને પણ પ્રચારની રણનીતિ ઘડવામાં આવી રહી છે।